હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધ રિયલ ગુરુસ. મિત્રો, આજે આપણે અમુક આર્કેઇક વર્ડ્સ, જેને પ્રાચીન શબ્દો કે જૂના શબ્દો, ઓલ્ડ વર્ડ્સ પણ કહેવામાં આવે છે, એના વિશે માહિતી મેળવીશું. મિત્રો, હમણાં 2-3 વર્ષથી ગવર્મેન્ટની એક્ઝામ્સની અંદર, કોમ્પિટિશન એક્ઝામમાં, ખાસ કરીને ગુજરાતની કોમ્પિટિશન લેવલની એક્ઝામ હોય છે, એની અંદર ક્લાસ 1-2ની અંદર કે જ્યારે પણ કોઈ પણ MCQના ફોર્મેટમાં કોઈ બ્લેન્ક પૂછાય છે, ત્યારે 4 ઓપ્શન્સ આપ્યા હોય છે. અને આ રીતે જેમ કે અહીં લખ્યું છે, નંબર 1 વીધર, ધીધર, હીધર, નંબર 3. તો એ રીતના જૂના વર્ડ, જે ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે એવું લાગે કે આ બધા કયા શબ્દો છે, કયા જમાનાના છે, પણ આ એકચ્યુઅલી મિત્રો એવા પ્રાચીન શબ્દો છે કે જે હવે આજના મોડર્ન ઇંગ્લિશમાં યુઝ નથી થતા. પરંતુ તમને જે મેઇન જે વર્ડ્સ છે, આ બધા જે મેઇન વર્ડ્સ છે, આર્કેઇક વર્ડ્સ, એનો મિનિંગ આપણને એટલીસ્ટ ખ્યાલ હોવો જોઈએ કે જેથી તમે બ્લેન્ક્સની અંદર ઇઝીલી રાઈટ આન્સર ટીક કરી શકો. તો ફ્રેન્ડ્સ, અહીંયા નંબર 1 છે વીધર. વીધરનું મિનિંગ થાય છે વેર, એટલે કે ક્યાં, અથવા ટુ વોટ પ્લેસ. મિત્રો, આની અંદર આપણે એક્ઝામ્પલ નથી લખ્યા, પરંતુ આ વિડીયોની અંદર તમારે ખાસ એ ટ્રાય કરવાનું છે કે આ જે 1-16 વર્ડ્સ છે અહીંયા આપણી પાસે, જે એક્ઝામમાં ફ્રિકવન્ટલી પૂછાયેલા છે, કદાચ આમાંથી 2-3 નથી પૂછાયા, પણ પૂછાવાની શક્યતા છે. તો આ જે વર્ડ્સ છે એનું આપણે મિનિંગ, ઇંગ્લિશમાં પણ જે મિનિંગ હોય આરેવા, અને એનું ગુજરાતી પણ અહીંયા છે, તો એ આપણે સમજવાની કોશિશ કરીશું, સાથે સાથે તૈયાર પણ કરી દઈશું. તો નંબર 1 વીધર જોયું. નંબર 2 છે ધીધર. ધીધર એટલે ટુવર્ડ્સ દેટ પ્લેસ અથવા ધેર. ટુવર્ડ્સ દેટ પ્લેસ એટલે એ બાજુ, એ પેલી બાજુ તરફ, અથવા ત્યાં, શોર્ટમાં આપણે ત્યાં એવું કહી શકીએ. ત્યાર પછી નંબર 3 છે હીધર. હીધરનો મિનિંગ થાય છે ટુ ધીસ પ્લેસ. ધીધરનું વિરોધી, ટુ ધીસ પ્લેસ એટલે આ બાજુએ, આ જગ્યાએ, એટલે કે અહીંયા. તો નંબર 3 છે હીધર એટલે અહીંયા. નંબર 4 છે વેન્સ. વેન્સ એ એવો આર્કેઇક વર્ડ્સ જેનો મિનિંગ થાય છે ફ્રોમ વેર, ક્યાંથી. એટલે ફ્રેન્ડ્સ, ફ્રોમ વેર વાળું વાક્ય હોય, આખું વાક્ય આપ્યું હોય, એમાં તમને ઓપ્શનમાં એવું લાગતું હોય કે ફ્રોમ વેર આપ્યું હોય, અમારે ટીક કરવાનું છે. પણ ફ્રોમ વેર પ્રોપર શબ્દ નહીં આપ્યો હોય, ફ્રોમ વેન કરી દીધું હશે, અથવા ફ્રોમ નહીં આપ્યો હોય, ઓનલી વેર આપ્યો હશે, પણ તમારા વાક્યમાં મિનિંગ એવો નીકળતો હશે કે ક્યાંથી તમે આ વસ્તુ લાવ્યા. હવે એવી વાત કરી હોય ફ્રેન્ડ્સ કે તમે ક્યાંથી આ વસ્તુ લાવ્યા, તો નો ડાઉટ તમારે ફ્રોમ મૂકવું જ પડે કે ફ્રોમ વેર ડીડ યુ બાય ધીસ, ફ્રોમ વેર ડીડ યુ બાય ધીસ. આ રીતે જસ્ટ સેકન્ડ, ફ્રોમ વેર ડીડ યુ બાય ધીસ ફોન. ચલો ફોન લઈ લઈએ, તમે આ ફોન ક્યાંથી ખરીદ્યો. હવે ફ્રેન્ડ્સ, જે અહીંયા લખ્યું છે આ ફ્રોમ, એને આપણે હાઈલાઈટ કરી દઈએ, અને અહીંયા છે વેર. ફ્રોમ વેર, તમે ક્યાંથી આ વસ્તુ એટલે કે આ ફોન ખરીદ્યો. હવે એક્ઝામમાં ફ્રોમ વેર લખ્યું છે, એ બ્લેન્ક હશે તમારી, તો ત્યાં તમારે આન્સર મૂકવાનો હશે. એટલે ફ્રોમ વેર એવો પ્રોપર પૂરો આન્સર નહીં આપ્યો હોય, પણ ત્યાં 4 ઓપ્શન્સમાંથી એક આન્સરમાં હશે વેન્સ. તો મિત્રો, વેન્સનો મિનિંગ થાય છે ફ્રોમ વેર. સો આઈ એમ શ્યોર આ ફ્રોમ વેર જે લખ્યું છે એનું સામાન્યથી જે થાય છે વેન્સ. તો તમને યાદ હોવું જોઈએ કે વેન્સનો મિનિંગ થાય છે ફ્રોમ વેર. સો કીપ ઇન માઇન્ડ ફ્રેન્ડ્સ. નંબર 5 ઇઝ ડેન્સ. ડેન્સ એટલે ફ્રોમ ધેર. જેમ વેન્સ આપ્યું છે એ પ્રમાણે ડેન્સ હોય છે. ડેન્સ એટલે ફ્રોમ ધેર, ત્યાંથી. આપણે એમ કેવું હોય કે અમે સૌથી પહેલાં માઉન્ટ આબુ ગયા, અને પછી એમ કેવું હોય કે ત્યાંથી અમે અંબાજી ગયા, તો વી વેન્ટ ટુ માઉન્ટ આબુ એન્ડ ફ્રોમ ધેર, અને ત્યાંથી વી વેન્ટ ટુ અંબાજી. તો ફ્રોમ ધેર ના આપ્યું હોય તો હવે મારે કહેવાની કે હાઈલાઇટ કરવાની જરૂર નથી, ફ્રોમ ધેરની જગ્યાએ આન્સર શું આવે, ધેન્સ.
ફ્રોમ દેરની જિયા દેન્સ આન્સર આવશે. ઓલરાઈટ, નંબર સિક્સ છે હેથ. હેથનો મિનિંગ તમારે સેમથી યાદ રાખી લેવાનું છે. હી સી ઇટમાં જેમ હેઝ આવે કે કોઈના નેમમાં, એ પ્રમાણે એક વચન હોય તો હેઝ મૂકવાની જ્યાં જરૂર હોય ત્યાં એ લોકો હેઝ નહીં આપ્યો હોય પણ હેથ આપ્યો હશે. સો યુ હેવ ટુ સિમ્પલી ટીક હેથ. ઓલરાઈટ, નંબર સેવન દાવ. આ ઘણા પોએમ્સની અંદર તમે જોયો હશે, એઇટ નાઇન ટેન્થની જે ટેક્સ્ટ બુક હોય છે ઇંગ્લિશ સબ્જેક્ટની, એમાં જો પોયમ તમે ખાસ જોઈ હોય તો દાઉ, ધી, ધાય આ વર્ડ્સ આપ્યા હોય છે. આ બધા આર્કેઇક વર્ડ્સ છે. શેક્સપિયરિયન જે સમયગાળો હતો, જ્યારે શેક્સપિયર જે મહાન નાટ્યકાર થઈ ગયો, એની જ્યારે બુક નોવેલ્સ જે વર્લ્ડ ફેમસ થઈ છે, આજે પણ ભણાવવામાં આવે છે, એ બુક્સની અંદર તમને આ દાઉ, ધી, ધાય, ધેન્સ એ વર્ડ્સ તમને અચૂક જોવા મળશે. ઓલ રાઈટ, સો દાવનો મિનિંગ તમારે સિમ્પલી યાદ રાખવાનું. દાવ એટલે યુ, આપણી સામે એક જણ બેઠું હોય અને એને એમ કહેવું હોય કે યુ આર અ ગુડ બોય, તો દાવ આર્ટ. તમને એમ થશે કે આર્ટ ક્યાંથી આવ્યું, તો આર્ટ અહીંયા આગળ આવશે ઇનર રો. તો દાવનું યાદ રાખો યુ એટલે કે તું, સિંગ્યુલર સબ્જેક્ટ છે એક વચન. પછી છે ધી. હવે ધી છે અહીંયા તને લખવી છે, સિંગ્યુલર ઓબ્જેક્ટ લખવી છે. પાછું સિંગ્યુલર ઓબ્જેક્ટ એટલે એ માઇન્ડમાં એ રાખો કે સબ્જેક્ટ વાક્યની શરૂઆતમાં આવે, ત્યાર પછી તરત વર્બ આવે છે. ફ્રેન્ડ્સ, લેટ મી ગાઈડ યુ, સબ્જેક્ટ ત્યાર પછી પ્લસ વી પ્લસ ઓ. આવું કંઈક આપણે સ્કૂલમાં કે કોલેજમાં કે જે તે સમયે જ્યારે ઇંગ્લિશ શીખવાની તમે શરૂઆત કરી હશે તો આપણે એ વસ્તુ માર્ક કરી જ હશે તમે લોકોએ, કે ભાઈ હંમેશા વાક્યની શરૂઆતમાં સબ્જેક્ટ એટલે કરતા આવે, ત્યાર પછી વર્બ એટલે ક્રિયાપદ, અને ત્યાર પછી ઓબ્જેક્ટ એટલે કર્મ આવે છે. તો અહીંયા જે ઓ લખ્યું છે, આ ઓ ઓબ્જેક્ટ, એ ઓબ્જેક્ટ જે લખ્યું છે ત્યાં આ ધી શબ્દ આવી શકે છે. જ્યારે પણ વાક્ય એ જમાનામાં એ મિડલ ઇંગ્લિશ જ્યારે વાત કરીએ છીએ 1500-1600ની સાલ, જ્યારે આર્કેઇક શબ્દો આર્કેઇક નહોતા એ ટાઈમમાં વપરાતા હતા, આજના મોડર્ન ઇંગ્લિશમાં આર્કેઇક શબ્દો એટલે પ્રાચીન શબ્દો થઈ ગયા જેનો અત્યારે હવે બહુ યુઝ નથી રહ્યો. તો જ્યારે આપણે કોઈને એમ કહીએ છીએ કે આઈ હેટ યુ, હું તને નફરત કરું છું, તો આઈ સબ્જેક્ટ છે, હેટ વર્બ છે, પણ જે યુ છે તને, હું તને નફરત કરું છું, તો જે કર્મના સ્થાને વર્બ પછી જે આવ્યું યુ, એ એ જમાનામાં પ્રાચીન વર્ડ્સની વાત કરીએ તો ધી યુઝ થતો હતો, આઈ હેટ ધી. ઓલરાઈટ, નંબર એઇટ ખ્યાલ આવી ગયો હશે આઈ હોપ. નંબર નાઇન ધાય. ધાય માલિકી બતાવે છે, પઝેસિવ કે મતલબ પઝેસિવ કેસ કહેવાય કે પઝેશન બતાવે છે માલિકી. હું આની અંદર તમારે નિયમ ખાસ અહીંયા ગુજરાતીમાં પણ મેં ટાઈપ કર્યું છે કે તમને ખ્યાલ આવે કે ધાય એટલે યોર, તારું, કોઈ વ્યક્તિને આપણે કહીએ છીએ કે આ તારું ઘર છે, આ તારો મોબાઈલ છે, તો ધાય એટલે માલિકી બતાવે છે. હવે જો એ લખ્યું છે કે આ શબ્દ વાક્યના અંતમાં ક્યારેય ના આવે, એવું મિત્રો ક્યારેય ના બને કે આઈ હેવ ધાય, મારી પાસે તારું છે, પણ શું, મારી પાસે તારો નંબર છે, તો આઈ હેવ ધાય નંબર. ધાય પછી વસ્તુ કે વ્યક્તિ કોઈ પણ નામ મૂકવું પડે, જેમ કે ધાય હેન્ડ્સ, તારા હાથ. ધાય પછી જે શબ્દ હોય તેની શરૂઆત સ્વરથી થતી ના હોવી જોઈએ. આ મિત્રો ખાસ યાદ રાખજો, તમે ધાય આઈસ ના કહી શકો, કારણ કે અહીંયા ફરીથી કહું કે અહીં લખ્યું છે કે સ્વરથી શરૂઆત ના હોવી જોઈએ. ધાય પછી જે શબ્દ આવે એની શરૂઆત વ્યંજનથી થઈ શકે, એટલા માટે તમે અહીંયા એ જ લખ્યું છે. જુઓ, ધાય હેન્ડ્સ, તારા હાથ. ઓલરાઈટ, નંબર ટેન ઇઝ ધાઈન. હવે ધાઈનનો રૂલ એ રીતનો છે કે ધાઈન એટલે યોર્સ, જે આપણે પોઝેસિવ કેસ આવે છે, જેમ યોર એટલે તારું અને યોર્સ એટલે પણ તારું જ થાય, પણ અહીંયા આ શબ્દ વાક્યના અંતમાં પણ આવી શકે છે. અને ફ્રેન્ડ્સ, સપોઝ તમારે એવું બતાવવું છે કે ના ભાઈ, મારા માલિકીનો શબ્દ મૂકવો છે ધાઈન પછી, તો જો અહીં લખ્યું છે કે ધાઈન પછી જે શબ્દ આવતો હોય તેની શરૂઆત સ્વરથી જ થતી હોવી જોઈએ. એટલે આ જે શબ્દ છે ધાઈન, જેનો મિનિંગ ધાયના જેવો જ થાય છે, પણ ધાઈન પછી જે તમે માલિકીનો શબ્દ સપોઝ મૂકો છો, તો ત્યાં લેટ મી ટેલ યુ, ધાઈન પછી કેવું હોય કે તારી આંખો, તો ધાઈન આઈસ, ધીસ ઇઝ પરફેક્ટ. યુ નો વાય? બીકોઝ ધાઈન આઈસ, એમાં તમે જોઈ શકો છો આ ઈ છે,
ઈ એટલે સ્વર. તો દાઈ પછી જે શબ્દ આવે એની શરૂઆત સ્વરથી જ થાય, ખાસ યાદ રાખો, એક્ઝામમાં પણ આનાથી તમને મદદ મળશે. ત્યાર પછી છે નંબર 11, યે. એને એકચ્યુઅલી આપણે યે બોલીએ છીએ, તો આને બોલાય છે જી, જી બોલાય છે, ઉચ્ચાર. હવે એનું મિનિંગ થાય છે યુ. આપણી સામે જ્યારે એકથી વધારે વ્યક્તિઓ બેઠા હોય, 3, 4 કે 5, 10, 50, 100 વ્યક્તિ બેઠા હોય, આપણે એમ કહેવું હોય કે યુ ઓલ આર ગુડ, તમે બધા સારા છો, તો એ જે યુ જે આપણે વાપરીએ છીએ બહુવચન માટે, સેકન્ડ પર્સન પ્લુરલ માટે, આ જે સેકન્ડ પર્સન પ્લુરલ છે એના માટે યુઝ કરીએ છીએ, એના માટે આવશે આ વાય ઈ. નંબર 12 છે આર્ટ. તમે કહેશો આર્ટ એટલે તો કળા થાય, બટ ફરીથી હું તમને રિમાઇન્ડ અપાવી દઉં કે આ આર્કેઇક વર્ડ્સ છે, પ્રાચીન શબ્દો, એટલે શબ્દ લાગે કંઈક એનાનો મિનિંગ કંઈક અલગ થતો હોય. તો જેમ આપણે ટૂંકું રૂપ છે એમ ઇઝ આર, એમાં જે આર આવે છે આપણે એમ કહેવું હોય કે ભાઈ વી આર ઇન્ડિયન્સ, અમે ભારતીયો છીએ, હમ ભારતીય હે. તો એ જે આર છે એ એકચ્યુઅલી આર્કેઇક શબ્દ આર્ટ નો મિનિંગ થાય છે આર. નંબર 13 અને 14 બોથ આર સેમ એકચ્યુઅલી, વાસ્ટ બોલો કે વર્ટ બોલો, બંનેનું મિનિંગ થાય છે વર, ટુબિંદ રૂપ છે ભૂતકાળનું વર, હતો હતી હતા હતું, અહીંયા પણ હતો હતી હતા હતું. નંબર 15 જેમાં કોઈ એક્સપ્લેનેશનની જરૂર નથી, નંબર 15 છે નય, એટલે નો. આપણે કોઈ ના પાડવી હોય તો આપણે સિમ્પલી કહીએ છીએ કે નો આઈ ડોન્ટ વોન્ટ ટુ કમ, મારે નથી આવવું, અહીંયા ને એટલે નો. અને 16 છે હાસ્ટ. હેથ આપણે મિત્રો આગળ જોયું હતું, એચ એ ટી એચ હેથ એટલે હેઝ, અહીં છે હેસ્ટ એટલે એચ એ વી હેવ પાસે છે, સેકન્ડ પર્સન સિંગ્યુલર, યુ પછી હેવ આવે છે. આપણે કોઈને એમ કહેવું હોય કે યુ હેવ મની, તમારી પાસે મની છે, તો બસ હેવ એટલે અહીંયા આરકે એક મિનિંગ થાય હેસ્ટ. તો આ સિમ્પલી તમારે લખી લેવાના છે નોટબુકને પેનની અંદર, અને તમારે ખાલી એને યાદ રાખી લેવાના છે. ઓલરાઈટ ગાઈઝ, વી વિલ મીટ ઇન ધ નેક્સ્ટ વિડીયો. ટિલ ધેન થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ. થેન્ક્સ અ લોટ. બાય બાય.